विद्यार्थी मित्रों, श्री नवसर्जन विद्यालय घोटो ऑनलाइन एजुकेशन में आपनु हार्दिक स्वागत छे। कलोल स्वाध्याय पोथी धोरण बे भाग बे आपणे छेले कविता जामियो कारीगर मेळो ई आपणे पूरी करी थी। हवे आपणे पेज नंबर 51 चित्रो आपेला छे, जो बन्ने साइड आपेला छे। ચિત્રવાળો શબ્દ ગીતમાંથી શોધીને લખવાનો છે। હવે આપણે ચિત્ર આપેલું છે એટલે ગીત સાઈડમાં આપેલું, એમાં તમારે ગોતતું જવાનું અને લખતું જવાનું। એમાં ચિત્ર છે બંનેનું, એ ઈ સાઈડ જ આપેલું છે, જે સાઈડ જેનું જેટલાનું ચિત્ર છે એ જ આપેલું છે। પહેલું, ચાકડોને ખાલી જગ્યા લઈને આવ્યા કુંભારભાઈ, તો શું લઈને આવ્યા છે, આ શું શેનું ચિત્ર છે, તો કે ટોપલો। તો લખવાનું અહીંયા ટોપલો, આવી રીતે તમારે લખવાનું। પછી ઈંટ માટીથી ચણી ચણીને ખાલી જગ્યા બનાવે છે, ઈંટ માટીથી એટલે ચણી ચણી શું બનાવે, આ શેનું ચિત્ર છે, મહેલ। અને તમને ગીતમાં આપેલું છે મહેલ, તો તમારે એમાં લખવાનું મહેલ। પછી ખાલી જગ્યા વાંસળો વીંધળું લઈને આવ્યા સુથારભાઈ, તો આ શેનું ચિત્ર છે, કરવત, તો કરવતમાં લખવાનું। એરણને ખાલી જગ્યા લઈને આવ્યા લુહારભાઈ, એરણને આ ધમણ। લોઢું ટીપી જોત જોતમાં ખાલી જગ્યા બનાવે છે, તો શું બન્યું, આ છે લુહારભાઈએ પલંગ બનાવેલો છે, તો લખવાનું પલંગ। સોઈ ટેપ ને ખાલી જગ્યા લઈને આવ્યા દરજીભાઈ, તો શેનું ચિત્ર છે, સંચો, તો આપણે લખવાનું સંચો। સોઈ ટેપ ને ખાલી જગ્યા લઈને આવ્યા દરજીભાઈ, સંચો લઈને આવ્યા। હવે સાતમું, તે કાપડ કાપી જોત જોતમાં ખાલી જગ્યા બનાવે છે, તો આ શું છે, કોટ, તો કોટ બનાવે છે। તે ચામડું કાપી જોત જોતના માં ખાલી જગ્યા બનાવે છે, તો બૂટ। સાબુ પાવડર ખાલી જગ્યા લઈને આવ્યા ધોબીભાઈ, તો આ શું છે, ઇસ્ત્રી, તો ઇસ્ત્રી। દસમું, અસરો અને ખાલી જગ્યા દર્પણ કાસકો લઈને આવ્યા વાણંદભાઈ, વાણંદભાઈ એટલે આ શેનું ચિત્ર છે, કાતર, તો કાતર, કાતર। આવી રીતે તમારે ચિત્ર જોતું જવાનું અને ગીતમાંથી શોધતું જવાનું અને લખતું જવાનું। હવે છે પ્રશ્ન, આપણે એ ઓલા કાવ્ય જોઈ એમાં ખાલી જગ્યા પૂરી કરવાની અને એના જ ઉપરથીના પ્રશ્ન છે। નીચે આપેલા પ્રશ્નના ઉત્તર લખો, કુંભારભાઈ શું લઈને આવ્યા છે, તો કુંભારભાઈ ચાકડો અને ટોપલો લઈને આવ્યા છે। આવી રીતે તમારે પૂરી નાખવાનું। પેજ નંબર 51, લેલું અને ઓળંબો લઈને કોણ આવ્યું છે, તો એ વસ્તુ કોણ વાપરે, કડીઓ, તો કડીઓ લખવાનું, કડિયાભાઈ લઈને આવ્યા છે, લેલું ને ઓળંબો લઈને કડિયાભાઈ આવ્યા છે। હવે પેજ નંબર 51 કમ્પ્લીટ, એ તમારે તમારી બુકમાં લખવાનું। હવે પેજ નંબર 52 ઉપર પ્રશ્ન, એ જ પ્રશ્ન આપેલા છે જે આપણે આગળ જવાબ લખ્યા એવી જ રીતે। વાંસળો અને વીંધણાનો ઉપયોગ કોણ કરે છે, તો લખવાનું કોણ કરે છે, તેનો ઉપયોગ સુથારભાઈ, તો લખવાનું સુથારભાઈ। વાંસળો અને નીચે ન હમાય તો નીચે લખવાનું
ધણાનો ઉપયોગ ઉપયોગ સુથારભાઈ કરે છે. હવે ચોથો પ્રશ્ન, લુહારભાઈ સાને ટીપીને પલંગ બનાવે છે? લુહારભાઈ લોઢું શું ટીપે છે? લોઢું ટીપીને પલંગ બનાવે છે. દરજી કાપડ કાપી શું બનાવે છે? દરજી ભાઈ કાપડ કાપી કોટ બનાવે કોટ બનાવે છે બનાવે છે. રાપી ને પોલીસનો રાપી અને પોલીસનો ઉપયોગ કોણ કરે છે? તો મોચીભાઈ ઉપયોગ મોચીભાઈ કરે છે. મોચીભાઈ કરે છે. ધોબીભાઈ કપડાં ચોખ્ખા કરી શું કરે છે? ધોબીભાઈ જો કપડાં ચોખ્ખા કરી ઇસ્ત્રી કરે છે. ભાઈ કપડાંને ચોખ્ખા કરી ઇસ્ત્રી કરે છે. આવી રીતે તમારે તમારા બુકમાં પ્રશ્ન પૂરતું જવાનું. વાણંદ શું છાંટી વાળ કાપે છે? વાણંદ ફુવારો છાંટી વાણંદ ભાઈ ફુવારો છાંટીને વાળ કાપે છે. પ્રશ્ન પૂરા. આવી રીતે પ્રશ્ન તમારે તમારી બુકમાં આ પેજ નંબર 52 અને 51 ઉપર આપણે પ્રશ્ન પૂર્યા એ અને 51 અને 52 ઉપર કરતું જવાનું. ચિત્ર જોઈ નમૂના મુજબ વાક્ય લખો. જો આ શેનું ચિત્ર છે? કુંભાર ચાકડાનું. પછી માટલી. કુંભાર ચાકડાનો ઉપયોગ કરીને માટલી બનાવે છે. તો આ શેનું ચિત્ર છે? કડિયાભાઈનું છે ને. અને લેલું. અને આ મકાન બનાવેલું છે. તો આપણે લખવાનું કે કડિયો લેલુંનો ઉપયોગ કરી મકાન બનાવે છે. આવી રીતે પેજ નંબર 52 અને 51 કમ્પ્લીટ થઈ જાય પછી આ ચિત્ર જોવાના. અને ચિત્ર શેનું છે? એ ચિત્રનું નામ સુથારભાઈ. પછી એવી રીતે આ શેનો ઉપયોગ કરે છે? જો અહીંયા કરતા દેખાય જ છે એ ઉપયોગ કરે અને આ શું બનાવ્યું એ આપણે વાક્ય લખવાનું છે. સુથાર કરવતનો ઉપયોગ કરી. આ શેનું બેનું ચિત્ર છે? તો ટેબલ ખુરશી બનાવે છે. હવે છે દરજી સંચો અને કોટ. દરજી સંચાનો ઉપયોગ કરી કોટ સીવે છે. હવે ધોબી સાબુનો ઉપયોગ કરી
કરી કપડા ચોખ્ખા કરે છે ચોખ્ખા કરે છે હવે આ શેનું ચિત્ર છે તમને આપેલું છે એ છે વાણંદભાઈનું તો શું છે વાણંદ કાતરનો કાતરનો ઉપયોગ ઉપયોગ કરી કાતરનો ઉપયોગ કરી વાળ કાપે છે આવી જ રીતે તમારે તમારી બુકમાં 51 52 ને 53 સ્વાધ્યાય પોથીમાં પૂરું કરવાનું થાય કલોલમાં અસ્તુ